નમસ્તે બાળ મિત્રો, કેમ છો? મજામાં છો ને? ગઈકાલે આપણે એક સરસ મજાની બાળ વાર્તા જોઈ ગયા હતા, ખરું ને? તો ચાલો બાળ મિત્રો, આજે પણ એવી જ એક સરસ મજાની બાળ વાર્તા સાંભળીએ. આજની બાળ વાર્તાનું નામ છે ભેંસ ભાગોળે. તો ચાલો બાળ મિત્રો, બાળ વાર્તાની શરૂઆત કરીએ. એક નાનું એવું ગામ હતું. એકવાર ગામના પાદરે ભેંસો વેચવા આવી. ગામના પટેલને થયું કે એક ભેંસ હું પણ લઈ આવું. જઈને પટલાણીને કહે, સાંભળ્યું કે આપણે એક ભેંસ લેવી છે? આપણે ભેંસ હોય તો સારું, છોકરા છૈયાને દૂધ મળે, બાકી મેળવીએ એનું દહીં થાય, ઘી થાય ને છાશ થાય ને આડોશી પાડોશીને અપાય. પટલાણી કહે, એ બધું ઠીક હો, પણ જાડી રેડી જેવી છાશ તો હું મારા પિયરિયાને જ આપીશ. એકલા તારા પિયરિયા સગા ને મારા સગા તો કોઈ નહીં કા? એમ છાશ નહીં અપાય. પટલાણી કહે, નહીં કેમ અપાય? અપાશે, ઘર તો મારું એ છે ને ભેંસ તો મારી હતે ને તમારી હતે, બહુ બહુ તો દૂધ તમારા સગાને, પણ છાશ તો મારા પિયરાને જ આપીશ. પટેલ કહે, છે ડંબો. પટલાણી કહે, તમારાને આપો. આમ કરતા વાત વધી પડીને પટેલ પટલાણી લડી પડ્યા. એક તો પટેલ ને એમાં વઢવાડ થઈ, પછી જોઈ લ્યો. પરોણી લઈને પટેલે પટલાણીને સબોડી જ નાખ્યા. ઘરમાં હોહો થઈ રહ્યો. આડોશી પાડોશી દોડી આવ્યા. છે શું પટેલ, આ શું માંડ્યું છે? પટલાણી કહે, જુઓ તો બાપુ, આ વાસામાં મારા સોડ ઉઠ્યા છે. પટેલને કઈ હાથ છે? પટેલ કહે, તો કોકની જીભ ચાલે ને કોકનો હાથે ચાલે, પણ છે શું? કજિયો સાનો છે? એ તો છાસનો છે. પટેલ કહે છે કે છાસ તારા પિયરાને નહીં, તે નહીં શું કામ? દૂધ ભલે ને એના ખાય, મારા પિયરા સુધી છાસે નહીં, એ મારે નહીં ચાલે. ત્યાં તો પાછા પટેલ ખીજાયા ને પરોણી લઈને દોડ્યા. પાડોશમાં એક ઠાકો વાણિયો હતો. એણે વિચાર્યું, અરે આ ભેંસ તો ભાગોડે છે ને આ દમરોડ સાના. વાણિયો હતો યુક્તિવાળો. જઈને કહે, પટેલ પટેલ, વઢવાડ સુકા કરો છો? આ તમારી ભેંસે શિંગડું મારીને અમારી વંડી પાડી નાખી છે, હવે તે ચણાવી આપો. ઢોર અજડતા મુકતા શરમાતા નથી? પટેલ કહે, ભેંસ વળી કોને હતી? વાણિયો કહે, ભેંસ વળી કોને હતી? વાણિયો કહે, ત્યારે કઈ ભેંસને છાશ સારું લડો છો? પટેલ પટલાણી શરમાઈ ગયા ને છાના માના કામે લાગી ગયા. બાળ મિત્રો, અહીંયા આ સરસ મજાની બાળ વાર્તા પૂર્ણ થાય છે. આવતીકાલે નવી બાળ વાર્તા સાથે ફરીથી મળીશું. ત્યાં સુધી તમારા આ દોસ્તને રજા આપશો. આવજો.